હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમે બધા મજામાં હશો તેવી જ આપણી પ્રાર્થના. જો આજે શિવરાત્રિ છે તો તેના માટે મેં સાબુદાણા અને બટાકા બાફી અને સાબુદાણા રાત્રે પલાળી રાખ્યા હતા. એ આવી રીતે ફૂલી ગયા હતા. પછી બીજે દિવસે સાબુદાણા અને બટાકા મિક્સ કરી એને આવી રીતે એનો આપણે વડા બનાવ્યા છે આજે મેં. અને આ વડા એટલા સરસ લાગે છે. એમાં આદુ, મરચાં, લીંબુ અને કાજુ નાખ્યા છે, કિસમિસ નાખી છે, મીઠું છે. એવી રીતે તમે મસાલો જે હોય તે એ બધો એડ કરેલો છે. ધાણા નાખ્યા છે અને આવી રીતે મેં જે બોલ કરી અને આવી રીતે નાના નાના ફ્રાય કર્યા છે. તો તમે જુઓ કેટલા સરસ રીતે મારા બધા આવા વડા જેવા સરસ ફાઇન થઈ ગયા છે ફૂલીને. તો તમે આવી રીતે શિવરાત્રિના દિવસે તમે આવી રીતે સાબુદાણાની ખીચડી ઓલ ધ ટાઈમ બનાવીએ એના કરતાં આવી રીતે કંઈક સમથિંગ ડિફરન્ટ પણ તમારથી બનાવી શકાય છે. તો જુઓ આવી રીતે આપણે સાબુદાણાની વડા અને એની સાથે આપણે આ બાસુંદી બનાવી છે. જુઓ મેં આ સરસ રીતે પ્લેટિંગ રેડી કરી દીધેલી છે. તો આ વડા અને આપણે સરસ મીઠી આ બાસુંદી બનાવી છે. તો તેની સાથે આપણે આ સ્પાઇસી અને સ્વીટ એવી રીતે આપણે આજે શિવરાત્રિ મનાવીએ. અને તમને બધાને આવી રીતે બનાવવા માટે હું કહું છું. તો આવી રીતે તમે બનાવજો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. તો ચલો મિત્રો, તમે આવી રીતે સાબુદાણાના વડા બનાવી અને એન્જોય કરજો. મને યાદ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, બાય.